हेलो स्टूडेंट्स, वेलकम बैक टू माय यूट्यूब चैनल जेबीन सर्स मैथ्स मेनिया। आज ना वीडियो लेक्चर में आप स्वाध्याय 7.2 बीजी मेथड विभाजन सूत्र વિશે સમજીશું। आणि पहला ना वीडियो लेक्चर में आप मध्यबिंदु ना यहां शोधवान सूत्र शोधत हो ना एडा रिलेटेड दाखला गणया था। आज आप विभाजन सूत्र વિશે સમજીશું। तो जो यहां धारो के बिंदु p ऑफ x y a ऑफ x1 y1 और b ऑफ x2 y2 ने जोड़ता रेखाखंड ab नु m जम n m रेशियो n गुणोत्तर में विभाजन करे तो तुम्हारे आ सूत्र याद रखवानो छे p ऑफ x y बराबर mx2 plus nx1 upon m plus n my2 plus my1 upon m plus n। तो आ सूत्र लखी और एक वक्त तैयार करी नाखो जेथी करके तुम्हारे भुलाई नहीं। हमें जो अहीं आकृति पर समझाओ जेम के अहीं रेखाखंड ab छे, रेखाखंड ab पर कोई एक बिंदु आयो छे p ऑफ x y बराबर। अब b ऑफ x y आपने खबर आती कि a थी केटू दूर छे, a ने केटा करना, a और b बच्चे को अंतर केटू, b और b बच्चे को अंतर केटू बराबर केटा करना है ने विभाजित करे छे। तो आपने सु करे सु आनो आ भाग m अने आनो आ भाग n धारी सु अने a रीते आपने विभाजन बिंदु ना यहाँ ऊपर थी विभाजन सूत्र ऊपर थी आपने नो रेशियो मेलवी सु दाखला करे सु इतना तुमने बता रहे आइडिया आपसे अत्यंत पूर्व आ सूत्र तुम्हारी याद रखना है mx2 plus nx1 upon m plus n my2 plus ny1 upon m plus n જ્યાં m અને n શું છે નો રેશિયો જે ભાગમાં વિભાજિત કરશે ભાગ બરાબર x1 અને x2 y1 અને y2 એ અને b ના યામ x અને y એ અહીંયા આ બાજુ p ના યામ બરાબર। હવે શું અહીંયા જો બિંદુ x અક્ષ આ મેં તમને પહેલા પણ સમજાવેલું છે એક વખત ફરીથી રિપીટ કરી દઈએ જો બિંદુ x અક્ષ પર આવેલું હોય તો એના યામ શું થશે x અને y યામ શું થઈ જાય 0 એવી જ રીતે જો બિંદુ y અક્ષ ઉપર આવેલું હોય તો એનો x યામ શું થઈ જાય 0 અને y યામ શું થશે y બરાબર। જો અહીંયા સ્વાધ્યાય 7.2 માં દાખલા નંબર 1 બિંદુઓ -1 7 અને 4 -3 ને જોડતા રેખાખંડનું 2/3 ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ શોધો। તો પહેલા આકૃતિ દોરી નાખવાની એટલે આપણને થોડો આઈડિયા આવી જાય। એના યામ શું આપ્યા છે -1 7 બીના યામ શું આપ્યા છે 4 -3 અહીંયા ક્યાંક લઈ લો બિંદુ p ઓફ x y આ ગુણોત્તર કેટલો m જેમ n 2:3 આપણે શોધવાનું શું છે x અને y બરાબર। તો અહીંયા લખી નાખો a ઓફ -1 7 b ઓફ 4 -3 અને m રેશિયો n બરાબર 2:3 તો એ લખીશું p ઓફ x y બરાબર mx2 plus nx1 upon m plus n my2 plus ny1 upon m plus n બરાબર। હવે જો અહીંયા કિંમત મૂકો m ની જગ્યાએ શું મૂકીશું 2 x2 x1 y1 x2 y2 તો x2 શું થશે 4 प्लस n की जगह 3 x1 माइनस 1 ये भी ठीक है m प्लस n तो सर से 2 प्लस 3 और यहां m की जगह 2 y2 की जगह है तो था से माइनस 3 प्लस n की जगह 3 y1 की जगह है 7 नीचे 2 प्लस 3 बराबर साधु रूप आपको तो p of x y बराबर 4 × 8 प्लस माइनस माइनस 3 × 1 3 और नीचे 2 प्लस 3 5 ये भी चीज है 3 × 2 6 प्लस माइनस माइनस प्लस 7 × 3 21 2 × 3 5 तो 8 × 3 जाए तो 5/5 15/5 5 उड़ी गया 5 × 15 तो અહીંયા શું આવશે 1 અને 3 તો આપણે બિંદુને યામ મળી ગયા p ઓફ x બરાબર શું થશે 1 એન્ડ 3 એવી જ રીતે જો દાખલા નંબર 4 પહેલા આ છે એ સેમ દાખલાના જે દાખલા છે એ કમ્પ્લીટ કરશું એના પછી બીજા દાખલા દાખલા નંબર 4 બિંદુ -1 6 1 બિંદુ -3 10 અને 6 - 8 ને જોડતા રેખાખંડ તો અહીંયા બધા રેખાખંડ બનાવો કયા કયા બિંદુ ને જોડે છે -3 10
आने ए नाम आपको आने बी नाम 6 माइनस 8 ने जोड़ता रेखाखंड क्या गुणोत्तर में विभाजन करते कयो बिंदु पर है 6 तो અહીંયા જુઓ આ વખતે આપણે શું આપ્યું છે બિંદુ ને અહીં -a અને 6 આપણે શોધવાનું છે કયા ગુણોત્તર એટલે ગુણોત્તર શોધવાનું છે m અને n m અને n ની વેલ્યુ આસાનીથી મળી જશે જો અહીંયા શું લખીશું a ઓફ -3 10 b ઓફ 6 -8 અને b ઓફ -1 6 શોધવાનું શું છે m રેશિયો बराबर समीकरण में कीमत मूको सूत्र में कीमत मूको p of x y बराबर शू छे सूत्र mx2 plus nx1 upon m plus n my2 plus ny1 upon m plus n હવે જુઓ p of x y ની જગ્યાએ શું મૂકીશું -1 6 m x2 ની જગ્યાએ શું આવશે x1 y1 x2 y2 ની જગ્યાએ -3 નીચે m plus n સેમ અહીંયા m by 2 by 2 ની જગ્યાએ -8 plus n by 1 ની જગ્યાએ 10 નીચે m plus n હવે જો અહીંયા -8 6 6 into m 6 m -3 m upon m plus n અહીંયા શું થશે -8m plus 10n upon m plus n હવે શું કરીશું મધ્યબિંદુના યામમાં કરતા હતા એ જ રીતે x ની સરખામણી x જોડે y યામની સરખામણી y જોડે તો અહીંયા જુઓ 6m -3n upon m plus n is equal to -1 -8m plus 10n upon m plus n is equal અહીંયા શું આવશે 6 બરાબર હવે આ અહીંયા શું લેશે ગુણાકારમાં તો 6m -3n બરાબર -1 into m plus n એટલે આ બાજુ સાદુ રૂપ આપીએ 6m -3n is equal to plus minus minus n plus minus minus n બરાબર m n inside લઈ લો તો 6m plus m minus n plus 3n 6m plus m plus minus minus નિશાની મોટી સંખ્યા 7m is equal to 2n અહીંયા લખું છું 7m આપણે રેશિયો કયો શોધવાનો છે m રેશિયો n એટલે n ક્યાં જોઈએ નીચે તો n ને આ બાજુ લઈ લો તો ગુણાકારમાંથી ભાગાકારમાં 2 7 ને આ બાજુ લઈ લો તો m રેશિયો n શું મળ્યું 2 રેશિયો 7 એવી જ રીતે આ બાજુ સાદુ રૂપ આપો અહીંયા જુઓ -8m plus 10n 6m plus n શું થશે -8m plus 10n is equal to 6m 6 નો ગુણાકાર m જોડે plus 6 નો ગુણાકાર n જોડે -8m plus 10n 6m plus 6n શું કરીશું 6m ને આ બાજુ લઈ લો -8m minus 6m 6n minus 10 બરાબર હવે જો અહીંયા માઇનસ માઇનસ પ્લસ તો માઇનસ 14 માઇનસ 8 માઇનસ 6 માઇનસ માઇનસ પ્લસ માઇનસ 14 બરાબર પ્લસ માઇનસ માઇનસ તો અહીંયા શું થશે -4 એ માઇનસ માઇનસ સામ સામે કટ m છેદ માં n 4 છેદ માં 14 2 2 4 2 7 14 2 2 કટ તો શું થશે m n બરાબર 2 છેદ માં 7 તો m રેશિયો n બરાબર 2 રેશિયો 7 આઈડિયા બંને બાજુ સરખા જવાબ તો શું આવશે કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે 2 જેમ 7 ગુણોત્તરમાં વિભાજન કરે છે જો વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર 5 x અક્ષ બિંદુઓ a ઓફ 1 -5 અને b ઓફ -4 5 ને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે તે શોધો
અને વિભાજન બિંદુના યામ શોધો હવે જો અહીંયા આપણે શું આપ્યું છે x અક્ષ મે તમને કીધું હતું બિંદુ x અક્ષ ઉપર હોય તેના યામ શું થશે x 0 તો અહીંયા લખીશું ધારો કે બિંદુ p ઓફ x 0 એ x અક્ષ પર આવેલું બિંદુ છે તો જો અહીંયા આપણે આકૃતિ દોરીશું એટલે થોડું વધારે આઈડિયા આવશે a લખો b લખો ab ને જોડતો રેખાખંડ કયો 1 માઈનસ 5 માઈનસ 4 5 અહીંયા બિંદુ શું છે p x 0 બરાબર p ઓફ શું થશે x અને 0 બરાબર x અક્ષ ઉપર આવેલું છે એટલે શું થશે x 0 હવે આપણે આના x ની વેલ્યુ પણ શોધવાની છે અને આ ગુણોત્તર પણ શોધવાનું છે તો જુઓ આપણે જાણવાની કઈ જરૂર છે ને આપણે જોડે કયો સૂત્ર છે વિભાજન સૂત્ર એમાં આપણે શું કરશું કિંમત મૂકતા જઈશું એને આપણને જવાબ મળતો જશે તો અહીંયા જુઓ p ઓફ xy બરાબર mx2 nx1 / m + n my2 ny1 / m + n બરાબર p ઓફ xy p ના યામ શું છે x0 તો અહીં લખી નાખો x 0 બરાબર mx2 m ની જગ્યાએ m જ મૂકીશું કેમ કે m શોધવાનું છે x2 ની જગ્યાએ માઇનસ 4 પ્લસ n x1 ની જગ્યાએ 1 / m + n ફરીથી m / 2 m / 2 ની જગ્યાએ શું આવશે 5 प्लस n y1 ની જગ્યાએ -5 / m + n સાદુ રૂપ આપો x 0 બરાબર -4m + n / m + n અહીંયા શું થશે 5m -5m / m + n બરાબર હવે શું કરીએ છીએ આપણે જે કરીએ છીએ એ જ કરીશું x ની કમ્પેર x જોડે y ની કમ્પેર y જોડે તો x બરાબર -4m + n / m + n મે શું થશે 0 બરાબર 5m -5m / m + n આ બાજુ આપણે કાઈ નહીં કરીએ કેમ કે અહીં આપણને આપણી જોડે x ની પણ વેલ્યુ નથી m ની પણ નથી n ની પણ નથી તો આપણી જોડે ત્રણે ત્રણ ચલની વેલ્યુ નથી તો આપણને કિંમત મળશે નહીં તો આપણે શું કરીશું આ બાજુ સાદુ રૂપ આપીશું જો અહીંયા આ અહીંયા ક્યાં જશે ભાગાકારમાંથી ગુણાકારમાં 0 ઇન્ટુ m + n બરાબર 5m -5m તો 0 ઇન્ટુ m + n શું થશે 0 કેમ કે 0 જોડે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર શું થઈ જાય 0 તો અહીંયા શું થશે 5m -5m આ 5m ને આ સાઈડ લઈ લો તો 5m equal to 5n m upon n is equal to 5 upon 5 5 5 1 તો m ratio n is equal to 1 ratio 1 કયા ગુણોત્તરમાં વિભાજન થશે 1:1 અમે આ m અને n ની કિંમત ક્યાં મૂકીશું આપણે અહીંયા તો આપણે કોની કિંમત મળશે x ની તો x બરાબર -4 m ની જગ્યાએ 1 n ની જગ્યાએ પણ 1 1 plus 1 तो x बराबर प्लस माइनस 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 4 प्लस 1 1 प्लस 1 2 तो x बराबर प्लस माइनस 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 3 बाय 2 तो x ના યામ શું મળ્યા માઇનસ 3 બાય 2 અને કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે 1:1 તો આ સાથે તમારો દાખલો નંબર 5 પૂરો થાય છે અને આજના વિડિયો લેક્ચરમાં આપણે આ ત્રણ દાખલા રાખીશું જે બે દાખલા બાકી છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું જેથી કરીને તમારે બધું મિક્સઅપ ના થઈ જાય અને જો તમને મારો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં અને ચેનલ સબસ્ક્રાઇબ કરી લો કે જેથી કરીને તમને દરેક વિડિયો મળતા રહે થેન્ક યુ સ્ટુડન્ટ્સ